નમસ્તે મિત્રો, આજે આપની સાથે હું લાઈવ ઢોકળા બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. લાઈવ ઢોકળા બનાવવા માટે મેં લીધેલ છે મગની ફોતરા વગરની દાળ, અડદ દાળ અને ચણા દાળ, સાથે જ ચોખા લીધા છે. અહીં ત્રણેય દાળ ફોતરા વગરની લેવાની છે, તેમજ ત્રણેય દાળ અને ચોખાની ક્વોન્ટિટી સરખી લેવાની છે. વજન કરીને નહીં, પણ કોઈ પણ વાસણથી ભરી અને ચારેય ઇન્ગ્રેડિયન્ટ્સનું માપ સરખું લેવાનું હોય છે. અહીં ચોખા ખીચડી બનાવવા માટે જે વપરાય એ ખીચડિયા ચોખા યુઝ થતા હોય છે. આ બધી દાળને મેં સાફ 4-5 પાણીથી ધોઈ લીધી છે. હવે તેમાં નોર્મલ પાણી ઉમેરી અને આ દાળ પલાળવાની છે. દાળની સપાટીથી પાણી ઉપર રહે એ રીતે આ દાળ પલાળવાની છે. ટૂંકમાં દાળ ચોખા પલાળવા માટે પાણી ઓછું ન પડે અને દાળ સરસ ફૂલી જાય એ રીતે દાળ ચોખા અહીં પલાળવાના છે. હવે ઢાંકી અને 4 કલાક માટે રેસ્ટ આપીશું. 4 કલાક પછી અહીંયા દાળ ચોખા સારી રીતે પલળી ગયા છે. જો કોઈ કારણસર દાળ કે ચોખા થોડીવાર વધુ પલળી જાય તો પણ તમે આ ઢોકળા બનાવી શકો છો. હવે આમાં રહેલું એક્સ્ટ્રા પાણી નિતારી લઈશું. હવે આને સરસ વાટી અને ઢોકળા માટેનું બેટર તૈયાર કરવાનું છે. બધું જ સાથે નહીં, પણ થોડું થોડું વાટીશું. સરસ કલર માટે વાટતી વખતે ચપટી હળદર એડ કરીશું, તેમજ જરૂર મુજબ ખાટું દહીં એડ કરી અને આને વાટીને સરસ સ્મૂથ બેટર તૈયાર કરવાનું છે. અહીં બધા દાળ ચોખા વાટીને મેં ઢોકળા માટેનું આ બેટર તૈયાર કરી લીધું છે. હવે તેમાં એડ કરું છું બારીક કાપેલા 2 લીલા મરચાં, તેમજ 1 ટેબલસ્પૂન જેટલું આદું. અહીં આદુ મરચીની પેસ્ટ બનાવીને પણ તમે એડ કરી શકો. સાથે જ સ્વાદ મુજબ મીઠું એડ કરું છું. બરાબર મિક્સ કરીશું. કમ્પેરેટિવલી આનું બેટર થોડું પાતળું હોય છે, માટે રિક્વાયરમેન્ટ મુજબ અહીં બેટર ઘટ લાગે તો પાણી પણ એડ કરી શકો છો. આ બેટર તૈયાર કરવા માટે અહીં મેં કુલ 200 ml દહીં યુઝ કરેલ છે. બેટરની કન્સિસ્ટન્સી આ મુજબની સેટ કરવાની છે. આગળની પ્રોસેસ માટે થોડું બેટર તૈયાર કરતા જઈશું અને ઢોકળાને સ્ટીમ કુક કરતા જઈશું. હવે આ બેટરને સરસ ફ્લફી બનાવવા માટે તેમાં ઈનો કે કુકિંગ સોડા એડ કરી શકાય, પણ એ પ્રોસેસ કરતા પહેલા ઢોકળા જે વાસણમાં સ્ટીમ કુક કરવાના છે તે વાસણમાં પાણી ગરમ થવા માટે મૂકી દેવાનું છે અને પાણી સરસ બબલ્સ પડતું ગરમ થાય ત્યારબાદ જ આ પ્રોસેસ કરવાની છે. 1 પ્લેટ જેટલું બેટર મેં અલગથી લીધું છે, તેમાં ઈનો એડ કરું છું. તેને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી રેડીશું. ફરી હળવા હાથે મિક્સ કરીશું. અહીં ઈનો મિક્સ થતાં જ આ બેટર સરસ ફ્લફી અને થોડું લાઇટ દેખાય છે. ઈનો એડ કર્યા બાદ આ રીતે ખૂબ જ હળવેથી અને એક જ ડિરેક્શનમાં આને મિક્સ કરવાનું છે. જે પ્લેટમાં સ્ટીમ કુક કરવાનું છે તેમાં લઈશું. અહીં તમે સ્ટીલની કે એલ્યુમિનિયમની કોઈ પણ પ્લેટ લઈ શકો છો. પ્લેટને સારી રીતે તેલથી ગ્રીસ કરી લેવાનું છે. તળિયું અને સાઈડ પણ સારી રીતે તેલથી ગ્રીસ કરવાની છે, જેથી ઢોકળા સ્ટીમ કુક થઈ ગયા બાદ આસાનીથી એને ફટાફટ પ્લેટથી અલગ કરી શકાય. પ્રસંગોપાત જે લાઈવ ઢોકળા સર્વ કરવામાં આવતા હોય છે તેના પર ઉપરથી લાલ મરચું સ્પ્રિંકલ કરવામાં આવતું હોય છે, જેનાથી ટેસ્ટ તો સરસ આવે અને લુકવાઇઝ પણ સરસ ટેમ્પટિંગ થાય, માટે તેના પર લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. અહીં સ્વાદ મુજબ રેગ્યુલર કે કાશ્મીરી લાલ મરચું તમે સ્પ્રિંકલ કરી શકો છો. જે રીતે દેશી ખાટિયા ઢોકળામાં લસણવાળી ચટણી સ્પ્રિંકલ કરવામાં આવે છે, સેમ એ જ રીતે અહીં સ્ટીમ કુક કરવા માટેની આપણી આ પ્લેટ તૈયાર છે. આ તરફ સ્ટીમ કુક કરવા માટેનું આપણું પાણી પણ સરસ ઉકળી ગયું છે. તેમાં ધીમેથી આ પ્લેટ મૂકીશું. પાણીની ક્વોન્ટિટી ઇનફ પ્રમાણમાં લેવાની છે, જેથી અધવચ્ચે પાણી પૂરું ન થઈ જાય. સ્ટવની ફ્લેમ મીડિયમથી થોડી વધુ સેટ કરી અને આને સ્ટીમ કુક કરીશું. 12 થી 15 મિનિટ્સમાં તો આરામથી ચડી જાય છે. 10 મિનિટ પછી ઢાંકણ ખોલીને આને ચેક કરીશું. 10 મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કરીશું. અહીંયા સાફ દેખાય છે. આના પર બિલકુલ બેટર ચીપકેલું નથી, મતલબ કે આ પ્લેટ સારી રીતે ચડી ગઈ છે. ઢોકળા ચડી ગયા બાદ તેના પર કાચું સિંગ તેલ સ્પ્રેડ કરવામાં આવતું હોય છે. આ ઢોકળાને કાચા તેલ સાથે ગરમા ગરમ સર્વ કરવામાં આવતા હોય છે, માટે જ તો આને લાઈવ ઢોકળા કહેવામાં આવે છે. મિત્રો,
ખરેખર ખૂબ જ સરસ બને છે. તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો. તેમજ કોમેન્ટ બોક્સમાં લખી બતાવજો કે લાઈવ ઢોકળા તમે શી રીતે બનાવો છો. તેમજ ઢોકળા બનાવવાની મારી આ રીત સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.